અમારા ગુરુદેવ તમે ફોટો જોઈ છે એના ઉપર પ્રભુજી ઉપર ખાસ અને પ્રભુજીના ગાઈડન્સમાં દ્વારકાનું મંદિર બની ગયું, પછી રાજકોટનું બની ગયું, પછી બની ગયો, પછી ખંભાળિયાની જમીન લેવાઈ ગઈ, પોરબંદરની જમીન લેવાઈ ગઈ છે અને સોમનાથની જમીન હાથમાં આવે છે પાછા સટકી જાય છે. आता ये जवाबदारी रामसिंहभाई તમારી છે. યોજના છે પણ તમે ભગવાન વિરાજમાન છે અહીંયા નીતાઈ ગૌરવ સુંદર એ સંકીર્તનના આંદોલન કરતા સર્વપ્રથમ પૂર્ણ વિશ્વમાં હરેકૃષ્ણના કીર્તિ ફેલાવવા માટે અગ્રસ્થાન છે. સાક્ષાત કૃષ્ણ અને બલરામના અવતાર છે અને ISKCON આચાર્ય શ્રી પ્રભુપાદ બી વિરાજમાન થઈ ગયા છે. બહુ મોટો સોમનાથ માટે અને ખાસ કરીને તમારા બધાના વતી આ સિંગાપુર યાત્રા, રાજકોટ યાત્રા, ત્રિવેન્દ્રમ યાત્રા, દ્વારકા આ બધા યાત્રા તરફથી રામસિંહભાઈ અને બધા નામ લઈને લલિતભાઈ છે, ભાવિકભાઈ ટ્રાય કરે છે, ઘણા લોકો છે. આ બધા માટે ખાસ કરીને રામસિંહભાઈ માટે કારણ એક જ મુલાકાતમાં અમને તરત જ આપી દીધા હતા. જોરદાર રામસિંહભાઈ માટે જોરદાર ત્રણ હરિબોલ કરો. सोमनाथ दर्शन માટે કે જમીન આપો રામસિંહભાઈ દર્શન કરી ગયા, હોલ મળી ગયા, હોલ મળી ગયા આપણને. અને મને આશ્ચર્ય થાય છે હોલ મળ્યા પછી હું 2 જ વાર આવી ગયો છું. પ્રશ્નાત્મક આવી ગયા, શ્રદ્ધાવાન આવી ગયા, અંતરામી અનિકેતન બે તમારા આવી ગયા. પણ તમે જે રીતે મને ખબર ને કે બધા તમે ક્યાં છુપાયેલા હતા બધા ભક્તો સોમનાથ વિરાળના અને ત્યાંથી અચાનક બધા આવી ગયા બહાર અને ભક્તિમાં. પણ એના પહેલા એક મોટો ઉત્સવ હશે જુલાઈ મહિનામાં આષાઢી બીજ જગન્નાથ રથયાત્રા છે જે એ રાજકોટમાં થશે. તમને અત્યારથી બધાને આમંત્રણ છે, બધા આવો તમે. અમે બસ અહીંયાથી રાખશો, તમે ત્યાં રહો, એક દિવસ આનંદ કરો પ્રભુજીને. પ્રભુજી કોલિંગ પર રાજકોટ રથયાત્રા સુધી યુનિટી ઓફ સિંગાપુર ગ્રુપ હશે બીકોઝ એટ અ રાજકોટ થશે, પછી ખંભાળિયા, દ્વારકા, પોરબંદર, પોરબંદર શું થશે? સોમનાથ. બીજું રામનવમી, બધા તમે આવો. રામનવમી મોટા ઉત્સવ છે આપણા રામ દરબાર છે ISKCON રાજકોટમાં. તો કરી દીધા બધા બેનો ખાસ કરી પ્રભુજી બી. અને એવી રીતે મહેમાન આવતા રહેશે, બધા આપણું સ્વાગત કરતા રહેશો. અને રામજીભાઈ જવાબદારી જમીન આપવાની છે ધ્યાન રાખજો. ઓકે, હરે કૃષ્ણ. દેવજી પ્રભુને વિનંતી કરીશ કે પ્રભુજી એટલું કહેશે. થેન્ક યુ. On behalf of all the devotees, we want to thank Ram Singh Prabhu for giving us this wonderful opportunity. અમે આજે કૃષ્ણ કથા અને Krishna. કૃષ્ણ માટે આવું સ્થાન મળે એ કોઈ સાધારણ વસ્તુ નથી. And definitely, Prabhu must be a devotee at heart to give us to have the inspiration to give us a place to conduct these beautiful activities. અને ખરેખર કહું તો રામસિંહભાઈ હૃદયથી બહુ મોટા ભક્ત લાગે છે. અન્યથા એમને આ હોલ ભગવાનની સેવામાં આપવા માટે Everyone who comes to Krishna becomes an instrument. કોઈ પણ વ્યક્તિ જે કૃષ્ણ પાસે આવે છે એ નિમિત્ત બની જાય છે. And in this wonderful place of Somnath, we find that the whole તો અહીંયા સોમનાથ ધામની અંદર જે આપણે આજે મહત્વપૂર્ણ છે, we are always celebrating Janmashtami આપણે હંમેશા જન્માષ્ટમી મનાવતા હોઈએ છીએ because Krishna is appearing in this world. કેમ કે એ સમયે કૃષ્ણ આ જગતમાં અવતરિત થયા હતા. But here in Somnath and Prabhash અને ભાલકા તીર્થની અંદર પ્રભાસ ક્ષેત્રની અંદર આપણે યાદ રાખવું જોઈએ કે ભગવાને કેવી રીતે આ જગતને છોડ્યું. normally in the material world, when someone leaves this world, it is a very sad event. સાધારણ રીતે ભૌતિક જગતની અંદર સંસારની અંદર કોઈ વ્યક્તિ આપણને છોડીને ચાલ્યું જાય તો એ બહુ દુઃખદ કહેવાય. Because that person's body is temporary.
કેમ કે એ વ્યક્તિનું જે શરીર હોય એ ક્ષણભંગુર હોય છે and the soul is very small. અને આત્મા તો બહુ નાનો હોય છે, સૂક્ષ્મ હોય છે. And after that, we will take another body. અને એક શરીર છોડ્યા પછી આપણે બીજું શરીર ધારણ કરીએ છીએ. So sometimes we think that those whom we love, when they die, we think that maybe someday they will remember us again. તો ઘણીવાર આપણે વિચારતો હોય કે જેને આપણે ચાહીએ છીએ, પ્રેમ કરીએ છીએ, એ લોકો જ્યારે ચાલ્યા જાય છે તો આપણે એમના વિશે ઘણી વખત વિચાર કરતા હોઈએ છીએ કે એ પણ આપણને યાદ કરતા હશે કે નહીં. But Shastras tell us that once we leave this sharir, then we don't remember who our past loved ones are. તો શાસ્ત્ર પરંતુ આપણને એ શીખડાવે છે કે જ્યારે એક વખત આપણે આ શરીર ત્યક્ત નથી. Our Guru Maharaj used to say that sometimes it is good that we don't remember our past life. અમારા ગુરુ મહારાજ ઘણી વખત કહેતા હતા કે આપણને આપણા પૂર્વજન્મના કોઈ પણ કર્મો યાદ નથી, બહુ સારી વસ્તુ છે. Because this world is full of dukhalayam and ashashvatam. કારણ કે આ આખું જગત દુઃખ આલય છે અને અશાશ્વત છે. The reason why you are all coming to the hall and you are seated here and you are hearing about Krishna and chanting Krishna's names is because you find happiness. કારણ એ છે કે આ કૃષ્ણ કથામાં કે કીર્તનમાં તમને આનંદની પ્રાપ્તિ થઈ રહી છે. It's so amazing to see so many devotees from Somnath here, 40-50. મને તો એમ હતું કે 30-40 અથવા 50 ભક્તો હશે. But the whole hall has become very small. પરંતુ આખો જે ખંડ છે આ ટૂંકો પડી રહ્યો છે અત્યારે. And I think now we need extension hall. અને મારા ખ્યાલ પ્રમાણે આને પણ વધારવો પડશે આપણે. So when we are coming for Krishna consciousness, we actually are coming because we are happy. તો જ્યારે પણ આપણે કૃષ્ણ ભક્તિમાં આવીએ છીએ કે કૃષ્ણ ભાવના વ્રતમાં આવીએ છીએ આપણે શેના માટે આવીએ છીએ? સુખ પ્રાપ્ત કરવા માટે, આનંદ પ્રાપ્ત કરવા માટે. So then why did Krishna perform the pastime of leaving this world? તો પછી શા માટે કૃષ્ણે એવી લીલા ઘડી કે પોતે આ જગતને છોડીને ગયા? ભગવતના પ્રથમ સંતમાં શ્રીલ પ્રભુપાદ બહુ સુંદર આપણને રજૂઆત કરે છે કે કઈ રીતે કૃષ્ણ આ જગતને છોડીને જાય છે. And Srila Prabhupada says, just like the sun appears and rises in the morning, in the evening the sun will set. તો શ્રીલ પ્રભુપાદજી કહે છે કે જેવી રીતે સૂર્ય વહેલી સવારે પ્રગટ થાય છે અને જેવી સાંજ પડે એ સમયે રાત્રિ સમયે સૂર્ય અપ્રગટ થઈ જાય છે. In the same way, Krishna appears in this world, and at the right time, he disappears from the world. એવી જ રીતે કૃષ્ણ અમુક સમયે પ્રગટ થાય છે, દ્રશ્યમાન થાય છે આ જગતની અંદર અને અમુક સમયે પોતે. પરંતુ જેવી રીતે સૂર્ય એક ભાગમાંથી ઉજ્જવલ થઈ જાય છે તો બીજા ભાગમાં પોતે ઉજાગર થાય છે, એવી જ રીતે કૃષ્ણ પ્રગટ થાય છે. So actually, the sun is always present. પણ એનો મતલબ એવો નથી કે સૂર્ય અસ્ત થઈ જાય છે. સૂર્ય તો ત્યાં જ હોય છે, હંમેશા હાજર જ હોય છે. It is only a question of whether we can see it or we can't see it. પ્રશ્ન તો એ જ રહે છે કે આપણે એને જોઈ શકતા નથી અથવા તો જોઈ શકીએ છીએ. So in the same way, Krishna appears and disappears, but actually Krishna is always present. એવી જ રીતે કૃષ્ણ ક્યારેક પ્રગટ થાય છે તો ક્યારેક અપ્રગટ થાય છે, પરંતુ વાસ્તવિકતામાં કૃષ્ણ હંમેશા હાજર જ હોય છે. And in Kali Yuga particularly, Krishna is so merciful because he is always appearing in the form of the holy name. પ્રગટ હોય છે કેમ કે કળિયુગમાં તેઓ પોતાના નામ સ્વરૂપે પ્રગટ. ત્યારે આપણે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે આ મંત્ર જપીએ છીએ ત્યારે કૃષ્ણ પ્રગટ થઈ જાય છે. You know, the advantage of translation is that you have to double chant Krishna's name. આ અનુવાદ કરવાનો ફાયદો એ છે કે બે વાર મહામંત્ર બોલાઈ જાય છે. So really Krishna is very merciful. તો કૃષ્ણ બહુ દયાવાન છે આપણા ઉપર. But when we stop chanting Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare, then at that point of time Krishna disappears from our lives. પરંતુ જ્યારે આપણે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે આ મંત્રને જ્યારે આપણે રટણ કરવાનું બંધ કરી દઈએ છીએ તો કૃષ્ણ આપણા જીવનમાંથી ઓજલ થઈ જાય છે. But it doesn't mean that the holy name is not present. એનો મતલબ એવો નથી કે હરિનામ હાજર નથી. So this is very important for us to remember. આ આપણા માટે યાદ રાખવાનો મુદ્દો છે. The disappearance of Krishna is not alone. It comes with the disappearance of the Yadu dynasty. કૃષ્ણ ભગવાનનો જે સમાપન લીલા જે છે એમની અદ્રશ્ય જે લીલા છે અપ્રગટ થવાની એ પોતાની એકલાની નથી, આખા યદુ વંશના અંતર્ધાનની લીલા છે.
And this Leela is found in the 11th canto of Srimad Bhagavatam. અને આ લીલાનું વર્ણન શ્રીમદ ભાગવતના 11મા સ્કંદમાં કરવામાં આવેલું છે. So for a few minutes now, let us meditate on this Leela. તો થોડીક હવે મિનિટો માટે ચાલો આપણે આ લીલા ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ. Many of us from Singapore, we just saw the beautiful form of the Lord in his final pastime just here at Prabhash Kshetra. ઘણા બધા સિંગાપોરથી આવેલા આપણા ભક્તોએ અહીંયા પ્રકાશ ક્ષેત્રમાં ભગવાનનું સુંદર સ્વરૂપ જોયું કે જેમાં પોતે આ જગતને છોડી રહ્યા છે. And for all of you in Somnath, every day you are actually in touch with this wonderful pastime. અને જે લોકો સોમનાથના નિવાસી છે તમે બધા લોકો તો દરરોજ ભગવાનના સુંદર આવા દર્શન કરી રહ્યા છો. When Krishna was in this world, he and Lord Balaram executed many demons. જ્યારે કૃષ્ણ અને બલરામ પોતે આ જગતમાં વિદ્યમાન હતા ત્યારે એમણે ઘણા બધા અસુરોનો વિનાશ કર્યો. And then after annihilating them, Krishna arranged for the battle of Kurukshetra. તો એ બધા અસુરોને મારી દીધા પછી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધની યોજના કરી. And once he arranged for the battle of Kurukshetra, by his plan, Mayai Vaite Nihata Purva Evam, he made use of Arjuna, Nimitta Matra Bhavya Sabya Sachin, as an instrument, and he vanquished the entire Kauravas. અને ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધની યોજના બનાવીને કૃષ્ણએ અર્જુનનો ઉપયોગ કર્યો. અર્જુનને નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી કે અર્જુને પોતે નિમિત્ત બનાવીને બધા કૌરવોનો અને બધા અસુરી સ્વભાવવાળા લોકોનો વિનાશ કરી નાખ્યો. So Bhagavatam tells us Krishna decimated the Kuru population because they had become a burden to Bhumi Devi and they had become a source of great trouble for others. તો ભગવાન શ્રી કૃષ્ણએ આ કુરુવંશનો સાવ સમૂળગો નાશ કરી નાખ્યો. શું કામ? કેમ કે એ લોકોનો ભાર વધી ગયો તો ભૂમિ દેવી ઉપર અને અન્ય લોકો પણ એ લોકોથી ત્રાસી ગયા હતા બધા. The first lesson we must learn from this is that we should never become a source of disturbance and trouble for others. પહેલું આપણે આમાંથી કોઈ શીખ લેવાની હોય, પહેલો પાઠ આપણે જોવાનો હોય આ લીલામાંથી તો એ જ છે કે આપણે કોઈના માથે ભાર ન બનવો જોઈએ કે કોઈના માટે ત્રાસદાયક ન બનવો જોઈએ. The hallmark of a Vaishnava is that even they may be in trouble, but they will never put others into the. પણ અન્ય ક્યારેય મુસીબત. The Kauravas put so many people into trouble. Krishna together in war, and through the agency of war, he annihilated all of them. કેમ કે બધાને યુદ્ધના નામે એક જગ્યાએ ભેગા કરવામાં આવે અને સમૂળગો બધાનું વિચ્છેદન કરી નાખવામાં આવે. In this way, Shukadeva Goswami told Parikshit Maharaj that Krishna, he utilized his Yadu dynasty, who were very powerful. In Krishna book, the Yadu dynasty fought very, very powerful. ભગવાન કૃષ્ણને મદદ કરવા માટે એમના જે યદુવંશના લોકો હતા એમણે ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ મદદ કરી બધા અસુરોને મારવા માટે. Then after annihilating all these difficult people, Krishna, who cannot be understood, then said something wonderful to himself. જ્યારે આ બધા સમજી ન શકીએ એવા ભગવાન શ્રી કૃષ્ણએ, અચિંત્ય ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની જાતને એક વિચાર પ્રસ્તુત કર્યો. He said, બધા જેવો વિચાર છે કે પૃથ્વીનો ભાર હવે હલકો થઈ ગયો and therefore everything is peaceful. અને એટલા માટે હવે બધું શાંત પડી જશે. But he says, in my opinion, there is one more burden left. પરંતુ ભગવાન કહે છે કે મારા મત પ્રમાણે હજી એક ઓર ભાર વધેલો છે આ જગત ઉપર. It is my very own Yadava dynasty. અને એ ભાર શેનો છે? મારા પોતાનો યદુકુળના લોકોનો. They have become so powerful that if left unchecked, they will become a burden to Bhumi Devi. ભગવાને કીધું કે જો આ લોકો આમને કોઈ પણ જાતના નિયંત્રણ વગર છૂટથી બધે હરશે ફરશે તો એ લોકો પણ આ પૃથ્વી ઉપર અને અન્ય લોકો ઉપર ભારે પડી જશે. The acharyas tell us that this mood of Krishna represents the quality of renunciation and detachment. આચાર્યો વર્ણન કરે છે કે કૃષ્ણનો જે આ મૂળ છે, આ જે સ્વભાવ છે એ પ્રગટ કરે છે, એનું પ્રતિનિધિત્વ કરે છે. Even though the Yadu dynasty was comprised of exalted devotees and devatas, Krishna did not hesitate for a moment if they disturbed the peace of the world. ભલે યદુ વંશની અંદર, યદુકુળની અંદર ભારી ભરખમ બધા ભક્તો હતા અને દેવતાઓ હતા, ઉચ્ચ અને ઉન્નત ગુણવત્તાવાળા ભક્તો હતા અને દેવતાઓ હતા, તેમ છતાં કૃષ્ણએ એક ક્ષણ માટે પણ વિચાર કર્યા વગર એમણે આ નિર્ણય લઈ લીધો એમના પણ
નાશ કરવાનો. શા માટે? કેમ કે એ લોકો પણ અન્ય લોકોને ત્રાસ દેવા માટે તૈયાર થઈ ગયા હતા. So second point for us to understand. બીજો મુદ્દો આપણે એ સમજવાનો છે આમાંથી, very often those who are related to us, we become partial to them. ઘણી વખત કોઈ વ્યક્તિ આપણો સંબંધીઓ એનો પક્ષપાત કરીએ and we are blind to what they are doing. અને જે કરતા હોય એની ઉપર આપણે આંધળો વિશ્વાસ મૂકી દઈએ. But Krishna showed us that it doesn't matter if one has a material designation like a family member. પણ કૃષ્ણ આ લીલા દ્વારા આપણને પ્રદર્શિત કરી રહ્યા છે કે એનો કોઈ ફેર પડતો નથી. કદાચ કોઈ વ્યક્તિ આપણી સાથે ભૌતિક રીતે સંબંધિત હોય, someone who may not be related to us as family but has all the qualities of a devotee, that person should be worshipped. એવો વ્યક્તિ કે જે આપણી સાથે સંબંધિત નથી પણ એની પાસે ભક્તિના સર્વ ગુણો છે, એની અંદર વિદ્યમાન છે, તો એ પૂજનીય છે. And Krishna showed us that he was not attached to the Yadu dynasty. અને કૃષ્ણ He attached to them as long as they were following his instructions. કૃષ્ણ યદુવંશ સાથે ત્યાં સુધી જ સંબંધિત હતા જ્યાં સુધી તેઓ કૃષ્ણના ઉપદેશને માનતા હતા. So we must also learn to understand that in our spiritual life, what we should follow are the instructions. અમૃતમાં કૃષ્ણ ભક્તિમાં એક જ વસ્તુ શીખવી જોઈએ કે આપણે પણ કેવી રીતે કૃષ્ણના ઉપદેશોને વળગી રહીએ, એમના પ્રત્યે આસક્ત રહીએ. Sometimes we become very attached to the rituals and we forget the instructions. ઘણી વખત આપણે વિધિ વિધાનોમાં આસક્ત થઈ જાય છે, નીતિ નિયમમાં આસક્ત થઈ જાય છે, પણ એનો હાર્દ આપણે ભૂલી જઈએ છીએ. In Govardhan Leela, Krishna told his father, do it for Govardhan because Govardhan is the one who is taking care of you. કૃષ્ણ ભૂગમાં આપણે જોઈએ કે ગોવર્ધન લીલામાં બહુ સુંદર વર્ણન આવે છે કે ગોવર્ધન લીલા વખતે ભગવાન કૃષ્ણ નંદ મહારાજને કહી રહ્યા છે કે તમે શા માટે ઇન્દ્રની પૂજા કરી રહ્યા છો. આપણને That actually just because we are doing something all our lives doesn't mean વસ્તુની સાથે હોઈએ છીએ એનો મતલબ એવો નથી કે આપણે એમાં આસક્ત થઈ જઈએ. but if it is not connected to Krishna and does not please him, then that thing will drag us to the ground. It will not free us. This is very important for us to understand. ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીનો ઉપદેશ આપી રહ્યા છે શ્રીમદ ભાગવતમમાં કે જે કોઈ વસ્તુ ભલે ગમે તેટલી અને અધઃ પતન કરાવશે અને જે વસ્તુ ભગવાનની સાથે સંબંધિત છે એ હંમેશા આપણું ઉત્થાન કરશે. So Krishna told himself, some members of the Yadu dynasty have become too strong and many of them have become very proud of their power. તો કૃષ્ણ પોતાની જાતને કહે છે કે યદુવંશમાંથી યદુકુળમાંથી અમુક લોકો ખૂબ જ શક્તિશાળી બની ગયા છે અને એમાંથી અમુક લોકોને પોતાની શક્તિ ઉપર બહુ ખોટું ઘમંડ છે. But Krishna also said, I have one problem here. ત્યારે કૃષ્ણ કહે કે આ યદુકુળને હરાવવા માટે, યદુકુળના લોકોને હરાવવા માટે, પરાસ્ત કરવા માટે કોઈ વ્યક્તિ જ નથી. Krishna found the Pandavas to defeat the Kauravas. કૃષ્ણએ કૌરવોને હરાવવા માટે પાંડવોને સક્ષમ ગણ્યા. But he knew no one could defeat the Yadu dynasty. પણ એમણે જોયું કે યદુવંશનો નાશ કરવા માટે કોઈનામાં સામર્થ્ય નથી. And if they are unrestricted and unchecked, they will become too powerful for Bhumi Devi. અને એ લોકો મુક્ત બને બધી જગ્યાએ Problem. તો કૃષ્ણ આ મુસીબતનું સોલ્યુશન કેવી રીતે કરશે? Krishna did something very interesting. કૃષ્ણએ બહુ રસપ્રદ એક વસ્તુ કરી. Krishna says, I will inspire a quarrel within the dynasty. કૃષ્ણએ વિચાર્યું કે હું આ યદુવંશના લોકોની અંદર જ ઝઘડો પેદા કરાવડાવીશ. That quarrel will be like a fire which is created in a bamboo forest, and it will spread very quickly, and they will all quarrel with each other, and they will kill each other. કૃષ્ણએ કીધું કે આ અગ્નિ જે છે એ જંગલની અંદર વાંસના જંગલમાં જે આગ લાગી જાય, એક વાંસ બીજા વાંસ સાથે ભટકાય અને ઘર્ષણ થાય અને એનાથી આખું જંગલ નષ્ટ થઈ જાય. એવી રીતે આ યદુવંશીઓ એકબીજા I will finish the Yadu dynasty and I will wind up my pastime. અને આ રીતે હું યદુકુળનો નાશ કરી નાખીશ. You tell them Krishna has inspired me. આનો મતલબ એવો નથી કે કાલે તમે કોઈની સાથે ઝઘડો કરો અને પછી એવું કહો કે ભાઈ પ્રભુજી કૃષ્ણએ મને પ્રેરણા આપી હતી ઝઘડો કરવા માટે. This is Kali Yuga. તો આ પછી કલિયુગનું લક્ષણ છે. Without Krishna you are going to quarrel anyway. કૃષ્ણ હોય કે ન હોય, પ્રેરણા આપે કે ન આપે, તમારે ઝઘડો કરવો જોઈએ. But don't blame Krishna for your quarrels. પણ તમારા ઝઘડાના કારણે
પણ આપણે એટલું સમજવું જોઈએ કે કૃષ્ણની પાસે યોજના છે કે જેના દ્વારા કે જેમાં કોઈ પણ એમને પરાસ્ત નથી કરી શકતું. So this is what Krishna did. તો આવું કૃષ્ણે કર્યું. One day, Krishna inspired in the heart of Samba and all the younger members of the Yadu dynasty, right? સાંભની અંદર ભગવાન એવી પ્રેરણા કરી કે કંઈક એવી કરતૂત કરે કે જે અત્યાર સુધી એ લોકોએ કરી નહોતી અને કરવી પણ ન જોઈએ. One time, Krishna invited all the great sages like Vishwamitra, Asita, Devala, Narada, Atri, Vashishta. He invited all of them to come together. અસિત, દેવલ, વિશ્વામિત્ર, વશિષ્ઠ અને એવા નારદજી બધા મહાન ઋષિઓને આમંત્રિત કર્યા એક યજ્ઞ કરવા માટે. And once he did that, the sages stayed in the house of the Yadu dynasty and they spent a few days there. અને જ્યારે આ યજ્ઞ સમાપ્ત થઈ ગયો ત્યારે બધા સાધુ સંતો અને ઋષિઓ ભગવાન શ્રી કૃષ્ણના સ્થાનમાં રોકાયેલા હતા થોડા દિવસો માટે. And then Krishna brought them all to the holy place known as Tindaraka. And there they were staying for a while. અને ત્યારે કૃષ્ણ આ બધા સાધુ સંતોને પિંડારક નામના સ્થાન ઉપર લઈ આવ્યા હતા કે જ્યાં એ લોકોએ વિશ્રામ કર્યો. One day, the young boys of the Yadu dynasty dressed up Samba as a girl. એક દિવસ આ બધા યદુકુળના જે જુવાનિયા હતા એ જુવાનિયાએ સામને એક છોકરીના વેશમાં સ્ત્રીના વેશમાં શૃંગાર સજી દીધો એનો. And they disguised him in such a way that he looked like he was pregnant. અને એ લોકોએ એનો એવો શૃંગાર કર્યો એવી રીતે એને સજાવ્યો કે જાણે પોતે ગર્ભવતી મહિલા હોય. Then they say, "Oh great sages, we have heard that you know so much. Is there any way with your infallible vision you can tell us, right, what is the gender of the child this young lady is carrying?" તો આ સમયે આવી રીતે ખોટો વેશ ધારણ કરીને અને મસ્કરી કરવાના ઉદ્દેશથી આ બધા જુવાનીઓ સાધુ સંતો પાસે પહોંચી જાય છે અને બહુ ઉદ્ધતાઈપૂર્વક અને દુર્વ્યવહાર સાથે પોતે ઋષિમુનિઓને પ્રશ્ન પૂછે છે કે હે મહાન ઋષિઓ, શું તમે બતાવી શકો છો કે આ સ્ત્રીની અંદર ગર્ભવતી સ્ત્રીના પેટની અંદર બાળક છે કે બાળકી છે એ તમે જાણી મૂક્યો? Our acharyas tell us that the mood of the younger boys was the reason why Krishna wanted to annihilate the dynasty. આચાર્ય આપણા સમજાવે છે કે આ જે યદુકુળના જે જુવાનિયાઓનો જે મૂળ હતો એ જ વિનાશનું કારણ નોતરીને આવ્યો હતો. Because they were impudent. કેમ કે એ લોકો આવી રીતે ભગવાન દ્વારા They were becoming proud. માન આપવું એના કોઈ સંસ્કાર નહોતા. So this is very important point for us. આ આપણા માટે પણ બહુ મહત્વપૂર્ણ મુદ્દો છે. How successful a congregation is determined by how well behaved the younger population is. આપણું કોંગ્રેગેશન, આપણા બધા ભક્તો, એકબીજાનો ભક્ત સમૂહ કેટલો આગળ પ્રગતિ કરશે એના ઉપર The congregation will flourish. જો આપણા જુવાન જે છોકરાઓ હોય છે આપણા ભક્ત સમૂહમાં એ બધા ભક્ત સમાજના જુવાન છોકરાઓને આપણે આદર અને સત્કાર કરવાનો શીખવાડીએ બીજા ભક્તોનો તો એ જે સમાજ છે ભક્ત સમુદાય એનો બહુ ખૂબ જ વિકાસ થશે. Now નૃત્યના કારણે બહુ ગુસ્સે થઈ જાય છે. they say, fools, એને કીધું મૂર્ખાઓ, this lady will bear you an iron club that will be the end of your dynasty. એ સાધુ સંતે કીધું મૂર્ખાઓ, આ સ્ત્રીના ગર્ભમાંથી મૂષણનો જન્મ થશે કે જેના દ્વારા તમારા બધાનો નાશ થઈ જશે. The moment the boys heard this terrifying prophecy and curse, they quickly pulled Samba's sari and pulled it out, and instead of seeing a pillow which was supposed to be there, they saw an iron club. તો સાધુ સંતોના આવા કઠોર શ્રાપના કારણે અને કઠોર ભવિષ્યવાણીના કારણે આ બધા જે ઓશીકું રાખેલું હતું એ ઓશીકું હોવું જોઈતું હતું પણ સાધુ સંતોના કહેવાથી કથનથી એ એક મુસળમાં પરિવર્તિત થઈ ગયું. Now when they heard the curse, they quickly went to see King Ugrasena. જેવો એમણે આ શ્રાપ સાંભળી લીધો એ ભેગા જ તરત જ પોતે ઉગ્રસેન રાજા પાસે દોડી ગયા બધા. And they said, Ugrasena, what have we done? We've done something very unfortunate. And the sages have cursed us that this iron club will be the end of our dynasty. Please help us. તો તેઓ ઉગ્રસેન મહારાજ પાસે વિનંતી કરે છે કે મહારાજ અમારાથી બહુ મોટી ભૂલ થઈ, શું કરી લીધું
આ સાધુ સંતો અમને શ્રાપ આપ્યો છે કે આ મુસળના કારણે આપણા આખા વંશનો કુળનો નાશ થઈ જશે. Now Ugrasena was a very great king, and you all know he's a great devotee of the Lord. When he heard that, the first thing he says, "Don't worry, let us take this iron rod, iron club, and ground it to powder and throw it in the ocean. That way it will never harm us." તો ઉગ્રસેન મહારાજ મહાન ભક્ત હતા અને મહાન રાજા પણ હતા. તો જ્યારે એમણે આ સાંભળ્યું કે આ રીતે મુસળ આપણને નુકસાન પહોંચાડી શકે છે, એમણે કીધું કે આ મુસળને તમે એકદમ ખાંડી નાખો, ખાંડીને એનો પાવડર બનાવી નાખો અને પાવડરને તમે દરિયામાં ફેંકી દો. આ રીતે કરવાથી આપણને હાનિ પહોંચાડશે નહીં. Now Vishwanath Chakravarti Thakur, one of our acharyas, he makes a very important point here. હવે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કે જે આપણા એક મહાન આચાર્ય છે, એની બહુ સુંદર વાત સમજાવે છે. He says normally Ugrasena would never do such a thing without checking with Krishna. તેઓ કહે છે કે સાધારણ રીતે અને રોજિંદા રીતે ઉગ્રસેન મહારાજ કૃષ્ણની અનુમતિ વગર કોઈ પણ આવી રીતે નિર્ણય લેતા નહીં. And therefore the signs of the fall of the Yadu dynasty was beginning to show. અને જે Krishna, what do you think would have happened? જો કૃષ્ણ પાસે ઉગ્રસેન મહારાજ આ મુસળ લઈ આવત તો શું થાત તમે શું વિચારો છો? તો પછી અજ્ઞાન સંત જ ન હોત આપણી પાસે. In one way, Krishna already knew the mood of the Yadu dynasty, and therefore his actions show that he knew exactly declining. તો કૃષ્ણ આવું થવા જ ન દીધું, કેમ કે કૃષ્ણ પહેલેથી જ પારખી ગયા હતા યદુ વંશના લોકોનો જે સ્વભાવ હતો ને જે દિશામાં એ લોકો વૃદ્ધિ કરી રહ્યા હતા, એ લોકો કૃષ્ણના ઉપદેશથી ધીરે ધીરે ચલિત થઈ રહ્યા હતા. એટલે ભગવાને આ બધી યોજના ઘડેલી. So what happened was they took the iron cup and they ground it. Everything became very, very fine, but there was just one piece of iron. No matter how much they ground it, it could not become smaller. It remained as an iron. તો છેલ્લે શું થયું કે આ બધા જુવાનીઓએ ઉગ્રસેન મહારાજના આદેશ પ્રમાણે આખા મુસળનો ખંડન કરી નાખ્યું, ટુકડા કરી નાખ્યા, પાવડર બનાવી દીધો. અને પછી એમાં એક કટકો ખાલી એવો રહી ગયો કે જે એમને જ રહ્યો, કઠણનો કઠણ જ રહ્યો. ભલે આ લોકોએ એને ખાંડવાની ગમે એટલી કોશિશ કરી તો એ ખંડાણો નહીં. And when they went back to Ugrasena, Ugrasena asked them, "Have you completely ground everything?" અને જ્યારે એ લોકો ઉગ્રસેન મહારાજ પાસે પાછા ફેર્યા ત્યારે ઉગ્રસેન મહારાજે આ બધા જુવાનીઓને પૂછ્યું કે શું તમે પૂરેપૂરું એનું ખંડન કરી નાખ્યું, પૂરેપૂરો મુસળ ખાંડી નાખ્યો? And they said yes. અને એ લોકો કહી દીધું હા. Again we can see that the Yadu dynasty was no longer like it was before. તો અહીંયા પાછું પણ આપણે જોઈએ છીએ કે આ લોકોએ પૂરેપૂરી વાત બતાવી નહીં, એટલા માટે કે આપણને આના ઉપરથી ખબર પડે કે યદુ વંશના જે લોકો હતા એ પહેલા જેવા હવે નથી રહ્યા. So they went out in the boat, and in the middle of the ocean they threw all the iron fillings, dust now, into the ocean. તો એ લોકો નૌકાના આધારે નૌકાને લઈને મધદરિયે વયા ગયા અને દરિયામાં મધદરિયે જઈને પોતે આ જે પાવડર બનાવ્યો હતો મુસળનો એ બધું દરિયામાં ફેંકી દીધો. And with the powder went the iron. અને એ પાવડરની સાથે જે ટુકડો બચી ગયો તો આખો જે નહોતો ખંડાણો Now એ પણ ફેંકી દીધો. when they came back, something amazing happened. જ્યારે એ લોકો પાછા પરત ફર્યા ત્યારે એક અદ્ભુત લીલા થઈ. The water that was supposed to take the iron fillings out, it came back to the shore. પાણી ખરેખર ઊંધી દિશામાં હતું. એ આ મુસળના કટકાને મુસળના પાવડરને લઈ જવું માંગતું હતું, એની બદલે ઊંધું થઈ ગઈ દરિયા કિનારે છોડી ગયું. Which meant that all these iron fillings came back and they started growing as sharp grass. એનો મતલબ કે આ જે લોખંડનો જે પાવડર હતો એ કિનારે આવી ગયો અને કિનારે આવીને ધીરે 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 એકદમ કહેવાય ને તીક્ષ્ણ ધારદાર ઘાસની રૂપાંતરિત થઈ. Bhagavatam says they became like rods, like canes, only they were iron actually. આપણે સળિયાનો કહેવાય ને આખો ખીલથી બનાવેલો આખો જો કહેવાય ને કિનારો હોય એવી રીતે તીક્ષ્ણ થઈ ગયો. The small piece of iron was swallowed by a fish. એક જે કટકો રહી ગયો તો બાકી એ જે ખંડાતો નહોતો એ એક માછલી દ્વારા ગળી જવામાં આવ્યો. The fish was caught by a fisherman. અને આ માછલીને એક મછવારાએ પકડી હતી. The fisherman cut the fish. મછવારાએ માછલીને કાપી નાખી and he found a very interesting piece of iron. અને એની અંદરથી એને આ એક
અદ્ભુત મૂષણનો કટકો મેળવ્યો He was selling the fish. અને એ માછલી વેચતો હતો And he put the iron there also. અને એ આ કટકો એને ત્યાં મૂક્યો વેચવામાં. Jara, a hunter, was passing by. જરા નામનો એક શિકારી ત્યાંથી પસાર થતો હતો. He wanted to buy some fish. એ કઈક થોડી માછલી ખરીદવા માંગતો હતો But he saw a nice iron. પણ એને આ મૂષણનો એક સુંદર કટકો જોયો. And he thought, this iron would be perfect for my arrow. એણે વિચાર્યું કે આ જે મૂષણ છે એ મારા તીર ઉપર લગાડવા માટે એકદમ યોગ્ય છે And I will use it when the time is right. અને આનો ઉપયોગ હું ત્યારે કરીશ કે જ્યારે યોગ્ય સમય હશે. Whatever we plan, જે કંઈ આપણે યોજના ઘડીએ, if Krishna has a different plan, કૃષ્ણની પાસે જો અલગ યોજના હોય, no matter how much we want to undo the plan of Krishna, આપણે કૃષ્ણની યોજનાને કદાચ કેટલી પણ વિફરવા માંગીએ, we will do all the things that are supposed to be opposite. આપણે કૃષ્ણથી વિરુદ્ધ ગમે એટલી ચેષ્ટા કરી લઈએ, But in the end, we have to follow Krishna's plan. પણ અંતે આપણે કૃષ્ણની યોજનાનું પાલન કરવું જ પડે. That's why Srila Prabhupada said, before, instead of being forced to come to Krishna's plan, better we submit to Krishna's plan. એટલે શ્રીલ પ્રભુપાદજી હંમેશા કહે છે કે પરાણે ભાટા ખાઈને કૃષ્ણની આજ્ઞાનું પાલન કરવું એના કરતા વધારે સારું એ છે કે વિનમ્રતાપૂર્વક શરણાગત થઈ જાવ કૃષ્ણના યોજનામાં. So now everything was in place for the destruction of the Yadu dynasty. તો યદુવંશના નાશ માટેની બધી જ યોજનાઓ હવે ઘડાઈ ગઈ હતી. But then, how to create the situation for them to kill each other? પરંતુ એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ કરવું કે જેથી કરીને આ બધા એકબીજાને મારવાનું શરૂ કરી દે. So one day Krishna said, let us leave Dwarka and come to Prabhas Kshetra. તો એક દિવસ કૃષ્ણે કીધું કે ચાલો આપણે દ્વારકા છોડીને પ્રભાસ ક્ષેત્ર જઈએ. He told that all the children and the women, they should not come to Prabhas Kshetra. એમણે They should કહ્યું- go to Hastinapur. એમણે કહ્યું કે જે મહિલાઓ છે અને જે બાળકો છે એ લોકોએ પ્રભાસ ક્ષેત્ર આવવાનું નથી, એ લોકો બધાએ હસ્તિનાપુર જાય. So when they went to Hastinapur, all the men followed Krishna. તો જ્યારે આ મહિલાઓ અને બાળકો ચાલ્યા ગયા ત્યારે બાકીના જે પુરુષો હતા એ બધાએ કૃષ્ણની પાછળ પાછળ પગલા And ભર્યા. Krishna sat on the shores of Prabhas Kshetra and started meditating. અને કૃષ્ણ પ્રભાસ ક્ષેત્રના કિનારે બેસી ગયા અને પોતે ધ્યાનમગ્ન થઈ He ગયા. also engaged all the men to perform all the obligatory rituals that are required by Kshatriyas. અને ક્ષત્રિય દ્વારા જે કાંઈ વિધિ વિધાનો કરવામાં આવતા હોય એ વિધિ વિધાનો કરવા માટે ભગવાન કૃષ્ણએ બધા યદુવંશીઓને પ્રવૃત્ત કર્યા. And then after that, when they were supposed to be seated and being peaceful, something happened. અને જ્યારે આ બધા શાંતિપૂર્વક ત્યાં બેઠેલા હતા ત્યારે એક અદ્ભુત કાર્ય થયું. Bewildered by Krishna, કૃષ્ણ દ્વારા ભ્રમિત થઈ ગયેલા હોવાથી their intelligence covered by Krishna, એ લોકોની બુદ્ધિ પણ કૃષ્ણ દ્વારા અવરુદ્ધ થઈ ગઈ હતી. they started drinking an alcoholic beverage. એ લોકોએ મદિરાપાન કરવાનું શરૂ કર્યું. That is why we don't drink alcohol. એટલા માટે આપણે અહીં ઇસ્કોનમાં દારૂ પીતા નથી. In this pastime, it is very clear. If you drink alcohol, then the destruction is imminent. તો આ લીલા આપણને સ્પષ્ટપણે દર્શાવે છે કે જો આપણે આવા દારૂના રવાડે ચડીએ તો વિનાશ નિશ્ચિત છે. And after drinking the alcohol, they became very quarrelsome by nature. અને આવી રીતે મદિરાપાન કરવાથી આ લોકો બધા મદમસ્ત થઈ ગયા અને ઝઘડાળુ થઈ ગયા. This is how Krishna inspired them to quarrel. આવી રીતે કૃષ્ણએ આ લોકોને ઝઘડો કરવા માટે પ્રેરિત કર્યા. When they became intoxicated, Bhagavatam says they became arrogant. જેવી રીતે જ્યારે આ લોકો મદમસ્ત થઈ ગયા નશામાં ત્યારે આ લોકો ઉદ્ધતાઈ ઉપર ઉતરી આવ્યા And they became bewildered. અને આ લોકો બધાય ભ્રમિત થઈ ગયા હતા. This was the personal potency of Krishna. આ ભગવાનની વ્યક્તિગત શક્તિ અંતરંગ શક્તિ કામ કરી રહી. And they started terribly quarreling with each other. અને આ બધાએ બહુ ભયાનક રીતે એકબીજામાં ઝઘડો શરૂ કરી દીધો. Infuriated with each other, they seized bows, arrows, clubs. બધાએ વિનાશકારી શસ્ત્રો એકબીજા ઉપર ગદા તીર ભાલા બધી વસ્તુ વાપરવા And they માંડ્યા. attacked each other on the shores of the ocean. અને આ સમુદ્રના કિનારે જ એકબીજા ઉપર પ્રહાર કરવા માંડ્યા. They were riding on elephants and chariots. હાથી અને રથ ઉપર બેઠેલા થઈને બાંધવા માંડ્યા. And they were chopping each other to pieces.
એકબીજાને એકદમ કહેવાય ને ટુકડે ટુકડે બધાને કાપવા માંડ્યા. Samba was fighting with Pradyumna. સામ પ્રદ્યુમ્ન સાથે ઝઘડો કરતો હતો. Aniruddha was fighting with Kirtavarma. અનિરુદ્ધ તીર્થવર્મા સાથે યુદ્ધ કરી રહ્યો હતો. All the great exalted Yadus were fighting with each other. બધા મહાન જે યદુઓ હતા એ બધા એકબીજા સાથે જ યુદ્ધ કરવા But માંડ્યા. because they were so powerful, they could not defeat each other. પણ બધાએ એક સાથે શક્તિશાળી હતા સામ સામે. It was always a draw. એટલે કોઈ હારતા જ નહોતા જલ્દી. એક ડ્રો ની જેમ જ થઈ જતું હતું. Their weapons were all shattered. બધાના શસ્ત્ર ભાગી પડતા હતા. No weapons left. કોઈ શસ્ત્ર બાકી રહ્યા નહીં. One Yadu went to pick up a grass which was growing very long. એમાં એક યદુ ગયો એક એવું ઘાસ એને ઉપાડ્યું કે જે બહુ લાંબો હતો. And when he picked it up, he thought, this is like a sword. અને જ્યારે એને ઉપાડ્યું એને લાગ્યું કે અરે આ તો તલવાર જેવું છે. And then they all looked at the shore and they realized there's thousands and millions of grass growing which are like swords. અને બધા યદુઓની નજર એ ઘાસ ઉપર ગઈને એમણે જોયું કે આ તો હજારો ને લાખોની સંખ્યામાં તલવાર જેવા ઘાસ અહીંયા આપણા માટે છે. Where did this come from? આ બધા ક્યાંથી આવ્યા? You remember the iron club? તમને યાદ છે કે જે મુશળનો જે ભૂકો હતો, The fine dust of the powder? પાવડર જે થઈ ગયો હતો મુશળનો, They grew as grass. એ બધું આ ઘાસના સ્વરૂપે But એ પ્રગટ થયો they became weapons. અને એ જ હથિયાર બની ગયો આ લોકોને મારવા માટે. And now the Yadu dynasty began killing each other. અને આવી રીતે યદુ વંશના લોકો એકબીજાને મારવા માટે તત્પર થઈ ગયા. And as they killed each other, Bhagavatam tells us the entire ocean became flooded with blood. અને જ્યારે તેઓ એકબીજાને મારવાનું શરૂઆત કરી દીધું ત્યારે ભાગવતમ આપણને કહે છે કે આખો સમુદ્ર લોહી લોહાણ થઈ ગયો. In fact, in their confused state, Bhagavatam says they even mistook Lord Balaram as an enemy. અને ભાગવતમ વર્ણન કરે છે કે આવી રીતે મદમસ્ત અને ઉદ્ધત થઈ જવાના કારણે એ લોકો બલરામજીને પણ નીચા માનવા માંડ્યા. And they tried to strike Balaramji. અને બલરામજીને આવી રીતે હલકામાં લઈને બલરામજી ઉપર પણ પ્રહાર કરી દીધો. When Krishna saw that Balaram was being hurt, જ્યારે કૃષ્ણએ જોયું કે બલરામ પર પણ આ લોકો પ્રહાર કરવા માંડ્યા છે હવે, then he and Lord Balaram entered the fight. ત્યારે ઈ અને બલરામ ભગવાન બંનેએ આ યુદ્ધમાં પ્રવેશ કર્યો. And he started slaying all the members who were still alive. અને પછી બે જણાએ કૃષ્ણ અને બલરામે બંને જેટલા લોકો બાકી જીવતા હતા બધાને સાફ કરવાનું મારવાનું શરૂ કરી દીધું. When every single member of the Yadu dynasty was destroyed, જ્યારે એક જણ પકડીને ભગવાન દ્વારા મારી નાખવામાં આવ્યા, Lord Krishna said, at last the burden of Bhumi Devi has been removed. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે ભૂમિ દેવી ઉપર જે બીજો જે છેલ્લો જે ભાર હતો એ પણ આજે નષ્ટ થઈ ગયો. This was Krishna's detachment. આ કૃષ્ણની વિરક્તિનું લક્ષણ છે. This was Krishna's renunciation. આ કૃષ્ણના ત્યાગ અને એમના વૈરાગ્યનું લક્ષણ છે. Krishna will never allow anything, any harm to come to his devotees. કૃષ્ણ પોતાના ભક્તો ઉપર કોઈ પણ જાતની હાનિ પહોંચે એવી પરિસ્થિતિ ક્યારે નિર્માણ થવા દેશે કે સહન કરશે નહીં. Bhumi Devi was a great devotee of the Lord. ભૂમિ દેવી ભગવાનના એક પરમ ભક્ત હતા. How much she tolerated on account of the Lord. ભગવાનના કારણે ભગવાનના ભરોસે એમણે કેટલું બધું સહન કરવું પડ્યું. It became the Lord's duty to protect her. અને અંતે ભગવાનની ફરજ પડી કે ભૂમિ દેવીની આ રીતે રક્ષા કરે. And when the Lord saw that everybody had been annihilated, he turned and he saw that Lord Balaram was seated on the shores of Prabhash Kshetra. He was on a rock and he was meditating and he departed from this world. અને જ્યારે બધા લોકોનો નાશ થઈ ગયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે બલરામ ભગવાન એક પહાડ ઉપર બેઠા છે, એક પથ્થર ઉપર બેઠેલા છે અને ધ્યાનમગ્ન થઈ ગયા છે. અને એ જ સમયે બલરામ ભગવાન પણ પોતે આ સંસારને છોડીને પોતાના ધામમાં પાછા ગયા. And when Krishna saw that his brother Balaram had left, he decided that his time was up. ત્યારે કૃષ્ણએ જોયું કે મારા ભાઈ પણ હવે ચાલ્યા ગયા છે તો હવે મારો પણ સમય આવી ગયો છે. And so Krishna sat under a peepal tree. ત્યારે એક પીપળાના ઝાડની નીચે કૃષ્ણ વિરાજમાન થઈ જાય. So when we went to take darshan, that tree is there actually. આપણે આજે જે આ દર્શન કરવા ગયા હજી પણ તે વૃક્ષ છે. And Krishna sat there and he became very peaceful as he meditated on himself. અને કૃષ્ણ પોતે ત્યાં બેસી ગયા અને પોતાની જાત ઉપર ધ્યાન કરવા માંડ્યા. Just one more part is remaining. એક ખાલી ભાગ હવે બાકી રહ્યો છે. All the dust of the iron club had been used.
to finish the Yadu dynasty. યદુ વંશનો નાશ કરવા માટે મૂષણનો જે ભૂકો હતો એ પૂરેપૂરો વપરાઈ ગયો હતો. But one iron is remaining. Isn't it? પણ જે ઓલો કટકો બાકી રહી ગયો હતો કે જે નષ્ટ નહોતો થતો, એ હજી બાકી હતો. Just then Jara the hunter came to that space. આ જ સમયે ભગવાન જ્યારે પોતાના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને બિરાજમાન હતા ત્યારે આ જરા નામનો જે શિકારી છે એ ત્યાંથી પસાર થાય છે. Krishna was seated, Bhagavatam says, in such a way that only his foot could be seen. And from afar, the hunter thought it was a deer. કૃષ્ણ એવી રીતે બેઠેલા હતા વિશ્રામ અવસ્થામાં કે જાણે દૂરથી કોઈને એવું લાગે કે હરણ બેઠું છે. અને બરોબર એવું જ થયું. જરા નામના શિકારીને પણ એવું લાગ્યું કે દૂરથી હરણ છે. Thinking that he had found his prey, he sent the arrow flying and it pierced the lotus foot of Krishna. અને આ જરા નામના શિકારીએ વિચાર્યું કે આ હરણ છે, મને મારો શિકાર મળી ગયો છે. એટલે દૂરથી જેણે આ તીર છોડી દીધું જેમાં આગળ મૂષણ હતું અને આ તીરે ભગવાન શ્રી કૃષ્ણના ચરણને છેદી દીધો. And at that point of time, Bhagavatam tells us, Krishna transformed into his four-armed form. અને શ્રીમદ ભાગવતમ વર્ણન કરે છે કે જે સમયે ભગવાનને તીર લાગે છે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રગટ થઈ જાય છે. Why did he turn into his four-armed form? Very important. અહીંયા એ સમજવાનું બહુ મહત્વપૂર્ણ છે કે ભગવાને પોતાનું ચતુર્ભુજ રૂપ શા માટે પ્રગટ કર્યું અત્યારે. Janmashtami, when Krishna appeared, did he appear as the form of a little boy? No. જન્માષ્ટમીમાં જ્યારે કૃષ્ણ પ્રગટ થાય છે ત્યારે શું પોતે એના આ સ્વરૂપમાં પ્રગટ થાય છે? નહીં. He came in the four-handed form of Lord Vishnu. ત્યારે પણ વિષ્ણુ ભગવાનના સ્વરૂપમાં ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન પ્રગટ થાય And છે. he ended his time in this world by also showing his four-handed form. અને આ જગતમાં પોતાની લીલાનો અંત પણ ભગવાને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપ દેખાડીને કર્યો. Our acharyas tell us he did this to show the materialists, the faithless, the demons, that he is indeed the supreme personality of Godhead. Because no one else can have four arms like Krishna does. કેમ કે ભગવાને આવું કૃત્ય એટલા માટે કર્યું કેમ કે ભગવાન મૂર્ખાઓ અને આ જગતના જે ખોટા વિદ્વાનો છે એ લોકોને વિશ્વાસ આશ્વસ્ત કરવા માંગતા હતા કે ભગવાન કોઈ સાધારણ વ્યક્તિ નથી કે આ લીલા કરવા છતાં પણ પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ છે. When Jara came and he saw the four-handed form of God, he felt that he was the greatest sinner, and he fell at the lotus feet of the Lord and said, Lord, please kill me for what I have done to you. જરા જ્યારે જોવે છે કે મેં તો આ ભગવાન ઉપર પ્રહાર કર્યો અને ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાને જ્યારે જોવે છે ત્યારે પોતાની જાતને બહુ અપરાધી માનવા માંડે છે અને એને એવું લાગે છે કે હું સૌથી મોટો મહાપાપી છું. And the supreme personality of Godhead, he picked up Jara and he told him, please do not despair. Whatever that you have done is part of my plan. અને એ પોતે જરા ભગવાનને કહે છે કે તમે ભગવાન મને મારી નાખો અપરાધની બદલે, પરંતુ ભગવાન એને ઊભો કરે છે અને કહે છે કે તું ચિંતા કરીશ નહીં, આ બધી મારી યોજનાનો જ એક ભાગ છે. And after circumambulating Krishna, by Krishna's mercy, Jara went into Vaikuntha Loka. અને કૃષ્ણની પ્રદક્ષિણા જ્યારે કરે છે જરા શિકારી ત્યારે કૃષ્ણના આશીર્વાદથી જરા પણ એ જ ક્ષણે વૈકુંઠ લોકમાં ગમન કરે છે. And now Daruka, the charioteer of Krishna, came. અને આ સમયે કૃષ્ણ ભગવાનનો જે સારથી છે દારૂકા એ પણ અહીંયા ઉપસ્થિત થાય છે. And Krishna told him to please make sure that all the inhabitants of Dwarka must leave now. ત્યારે કૃષ્ણ એમને કહે છે કે તમે ખાતરી કરજો કે દ્વારકાના જેટલા બધા વાસીઓ છે એ બધાય સુરક્ષિત હોય. Because Krishna says, when I leave, Dwarka will become inundated. કેમ કે કૃષ્ણ કહ્યું કે જ્યારે હું છોડીને જઈશ ત્યારે દ્વારકા નષ્ટ થઈ જશે. That's why today, for many of the devotees who went to Dwarka Dham, you will see what is left of Dwarka is on mainland and Bet Dwarka. But the rest of Dwarka is inundated in the sea. કેમ કે આજે પણ જ્યારે આપણે ઘણા બધા ભક્તોએ આજે દ્વારકાના દર્શન કરેલા છે તો બધા લોકો જાણે છે કે દ્વારકાનો અત્યારે જે ભાગ છે એ મુખ્ય ભાગ જ બચી રહ્યો છે કે જે દ્વારકાધીશ મંદિરમાં છે અને બેટ દ્વારકામાં છે. બાકીનો જે મુખ્ય જે ભાગ હતો બહુ વિસ્તારિત જે વિસ્તાર હતો ભગવાનનો દ્વારકાનો એ બધો સમુદ્રમાં ડૂબી ગયેલો છે. And so Daruka, with great heavy heart, followed the orders of the Lord.
અને આવી રીતે દારૂકા ભગવાનનો જે સારથી હતો એ બહુ ભારે હૃદય સાથે ભગવાનના આદેશનું પાલન કરવા માટે રવાના થયા. And when he went back and informed the residents of Dwarka, Nanda Maharaj, Vasudev, Devaki, Yashoda Mata, when they heard, Bhagavatam tells us that they actually left their bodies. અને જ્યારે દારૂકા દ્વારકા જઈને નંદ મહારાજ, યશોદા માતા બધાને જ્યારે આ ખબર પહોંચાડે છે ત્યારે ભાગવતમ કહે છે કે એ ખબર સાંભળતા જ બધા લોકોએ પોતપોતાના દેહ છોડી દીધા. And then the devatas all assembled to see Krishna leaving this world. અને ત્યારે બધા દેવતાઓ એકત્રિત થઈ ગયા એ જોવા માટે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પોતાની લીલા સમાપન કરી રહ્યા છે. Bhagavatam says all the paraphernalia of Krishna started rising into the sky. ભાગવતમ કહે છે કે ભગવાનનો જે કાંઈ સરંજામ હતો એ બધાય આકાશમાં ઉડવા માંડ્યા એમની સાથે. And even as they were going up, his chariot, his paraphernalia, and even the Supreme Lord slowly ascended into the sky. અને આ બધી વસ્તુ ભગવાનના રથ, ભગવાનની બધા આખો સરંજામ અને ભગવાન પોતે બધા ઉડી રહ્યા હતા આકાશમાં. અને એ દ્રશ્ય સાથે સાથે બધાની નજરમાંથી ઓજલ થઈ ગયા. So many devatas assembled. They beat cattle drums. They poured nice, beautiful flowers on Krishna. ઘણા બધા દેવતાઓ ત્યાં હાજર હતા અને બધા લોકો પોતપોતાના ઢોલ નગારા લઈને આવી રીતે ભગવાનનું સ્વાગત કરવા માટે ત્યાં પ્રગટ થયેલા હતા, પુષ્પવૃષ્ટિ કરવા માટે પ્રગટ થયા હતા. Bhagavatam says some of them even wanted to invite Krishna. Krishna, instead of going all the way up, come to our lokas and spend some time there with us. ઘણા લોકો ભાગવતમમાં વર્ણન છે કે ઘણા દેવતાઓ પ્રતીક્ષામાં હતા કે હું ભગવાનને આજીજી કરીશ, વિનંતી કરીશ કે તમારા ધામમાં જવાની બદલે થોડેક સમય મારા લોકમાં પણ તમે નિવાસ કરો અને અમને પાવન કરો. And Bhagavatam tells us just a little while ago these devatas were fighting with each other and killing each other. અને ભાગવતમ કહે છે કે just થોડેક ક્ષણો પહેલા જ આ જ દેવતાઓ આપણા પોતપોતાની સાથે એકબીજા સાથે યુદ્ધ કરી રહ્યા હતા, ઝઘડો કરી રહ્યા હતા. So Bhagavatam ends. Parikshit Maharaj is told by Shukadeva Goswami a very important point. તો આ પ્રસંગ ઉપર પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામી દ્વારા બહુ સુંદર એક મુદ્દો કહેવામાં આવે છે. Who can understand the ununderstood, the unfathomable Lord? Who can understand Krishna, who is inconceivable, who can never be understood by material eyes and material perception? ત્યારે સુખદેવ ગોસ્વામી કહે છે કે આવા અચિંત્ય ભગવાન શ્રી કૃષ્ણને કે જેઓ ખરેખર અચિંત્ય છે, જેમને કળી શકાય નહીં આપણે ભૌતિક બુદ્ધિ દ્વારા કે ભૌતિક તર્ક દ્વારા, એને કોણ સમજી શકે? In the 7th canto, there is one very important shloka to end today's time with us. It is a shloka that is spoken by a demon, Mayadanava. મયદાનો દ્વારા એક બહુ સુંદર શ્લોક શ્રીમદ ભાગવતમમાં બોલવામાં આવેલો છે કે જે આપણા માટે બહુ મહત્વપૂર્ણ છે. What has been destined by the Supreme Lord પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારા જે કોઈ વસ્તુ નિર્ધારિત થયેલી છે for oneself, કોઈ વ્યક્તિ માટે for others, કે કોઈ અન્ય માટે and for oneself and others, અથવા તો પોતાના અને અન્ય માટે પણ cannot be undone anywhere, anytime by anyone. એને ક્યારે નકારી નથી શકાતું કોઈના દ્વારા, સામૂહિક પ્રયાસ દ્વારા કે એકલાના પ્રયાસ દ્વારા. Whether you are a devata, ભલે પછી તમે દેવતા પણ હોય, whether you are a demon, ભલે તમે પછી કોઈ મહાનાસુર હોય, or whether you are a human being. અથવા તમે માનવ હોય. The whole point of Krishna's Prabhash Kshetra pastime કૃષ્ણની પ્રભાસચંદ્રની જે લીલા છે એનો મુખ્ય મુદ્દો એ છે is to make us understand that we should all become instruments in Krishna's hands. એ આપણને આ લીલા એ જ સમજાવવા માંગે છે કે આપણે બધાએ કૃષ્ણના હાથમાં એક નિમિત્ત જ બનવું જોઈએ. Instrument means we don't choose anything. નિમિત્તનો મતલબ હોય છે કે આપણે કોઈ વસ્તુની પસંદગી ન કરી શકીએ. Instrument is used. Instrument doesn't choose. ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ થાય, એનો ચૂઝ ન થાય, એટલે કે એને પસંદગી ન મળે પણ એનો વપરાશ થાય. So we must become instruments in Krishna's hands. તો આપણે આવી રીતે કૃષ્ણના હાથમાં એક સાધન બનવું જોઈએ, નિમિત્ત બનવું જોઈએ. When we become instruments in Krishna's hands, then anything which is difficult in this world, by Krishna's strength, He will give us the strength of detachment. તો જ્યારે આવી રીતે આપણે કૃષ્ણના નિમિત્ત બની જશું ત્યારે ભલે પછી આપણે કદાચ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં હશું, મુસીબત ભલે ગમે તેવડી મોટી હોય તો પણ કૃષ્ણની શક્તિના બળે
આપણે એ મુસીબતનો સામનો કરી શકીશું. But we must also remember that our detachment is not confined to the material things and the people around us. અને આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે આપણું જે વૈરાગ્ય છે એ ભૌતિકતા ઉપર કે આપણી આજુબાજુના લોકો ઉપર આધારિત નથી. The real detachment should be detachment from our pride, સાચો વૈરાગ્ય આપણા અહંકારનો ત્યાગ કરવો તે જ છે. from our anger, આપણે ક્રોધનો ત્યાગ કરવો એ છે. from our hankering, આપણે વલખા પાડવાની જે વૃત્તિ છે એનો ત્યાગ કરી દેવો એ સાચો વૈરાગ્ય છે. from our arrogance. આપણી જે ઉદ્ધતાઈ છે એનો અને નફટપણું જે છે એનો આપણે ત્યાગ કરવો એ સાચો વૈરાગ્ય છે. That is a deeper detachment. આ વૈરાગ્યનો ઊંડો મતલબ છે. That is a deeper renunciation. આને કહેવાય ઊંડો ત્યાગ. Sometimes we are very attached to a position. ઘણી વખત આપણે આપણા પદ ઉપર આસક્ત થઈ ગયા હોય. Sometimes we are very attached to a service. ઘણી વખત આપણે આપણી સેવામાં પણ આસક્ત થઈ ગયા હોય. And we think this service is mine and only mine. અને આપણે પછી એવું વિચાર મળે કે આ સેવા ખાલી મારી જ છે ને મારી જ છે. Only I can put flowers for the Lord. Anybody comes, I will fight like this Kurukshetra war, Prabhashetra war. This is what happens. અને કદાચ કોઈ વ્યક્તિ આ સેવા કરવા માટે આવી જાય તો આપણે ઝઘડા કરવા માંડીએ, જેવી રીતે મહાભારતના કુરુક્ષેત્રના અને આ વંશીઓના જે યુદ્ધ થયા એ પ્રમાણે. But instead, we should not be attached to the fact that we are doing service. અને ખરેખર આપણે આ સત્યથી અજાણ ન રહેવું જોઈએ કે આપણે એક તો સેવા કરી રહ્યા છીએ અહીંયા. We should be attached to whether the service pleases Krishna. આપણે સેવા પ્રત્યે આસક્ત ન રહેવું જોઈએ, પણ હું જે સેવા કરી રહ્યો છું કૃષ્ણને રાજીપો આપશે કે નહીં એના પ્રત્યે આસક્ત થવું જોઈએ. The behavior of the Yadu dynasty did not please Krishna. યદુવંશીઓનો જે વ્યવહાર હતો એના દ્વારા કૃષ્ણ રાજી નહોતા. And therefore Krishna had to end their behavior. અને એટલા માટે કૃષ્ણને ફરજ પડી કે એ લોકોના આવા ખરાબ વર્તનને નષ્ટ કરે. In the same way, when we are proud, એવી રીતે જ્યારે આપણે પણ ગર્વિષ્ઠ થઈ જાય, અભિમાની થઈ જાય, when we cannot admit that what we have done is wrong, અને જ્યારે આપણે સ્વીકારવાનું બંધ કરી દઈએ કે મેં ખોટું કર્યું છે, and when we are arrogant, અને જ્યારે આપણે ઉદ્ધત બની જાય Krishna will cut us down. ત્યારે કૃષ્ણ આપણને તોડી નાખશે, ભાંગી But નાખશે. this is His mercy. અને આ પણ એમનું ભાંગવું પણ આપણા ઉપર એક કૃપા જ છે. Nothing belongs to us, Prabhus and Mataji. પ્રભુજી અને માતાજી આપણું આ જગતમાં કાંઈ છે જ નહીં. Everything belongs to Krishna. બધું જ કૃષ્ણનું છે. Time belongs to Krishna. સમય પણ કૃષ્ણનો જ છે. And you have given so much of your time to Krishna today. અને આજે આજના દિવસે તમે તમારો કિંમતી સમય, ઘણો બધો સમય કૃષ્ણની સેવામાં દીધેલો છે. All glories to your service. તમારી સેવાની જય જયકાર હો. ISKCON Somnath Yatra ki jai. Ananta Kodi Vaishnavinda ki jai. Srila Prabhupada ki jai. Srila Gurudeva ki jai. Nitai Gaura Premananda ki jai. Thank you very much. Hare Krishna. And thank you Prasanatma Prabhu. Prasanatma Prabhu ki jai. जय